नमस्कार विद्यार्थी मित्रों, आप सबनु मेथ्सना विडियो लेक्चर में स्वागत है। मित्रों लास्ट विडियो लेक्चर नी अंदर मित्रों आपणे स्वाध्याय 3.3 ना दाखला नंबर 6 सुधी आपणे काम कर्युं हतुं। बधाय व्यवस्थित छे ए काम त्यां सुधी कम्प्लीट करी लीधुं हशे। हवे आजे आपणे 7मा दाखलाथी आगळ वधवा मांगीए छीए मित्रों, तो आवो करीए साथे। 7मा दाखलानी अंदर बे दाखला आप्या छे। एकमां आपणे साबित करवानुं छे के श्रेणिक ए छे ई सममित श्रेणिक छे अने बीजा दाखलामां श्रेणिक ए जे आप्यो छे ई विषममित श्रेणिक छे एवुं आपणे साबित करवानुं छे। हवे जो मैं तमने कीधुं छे ई प्रमाणे सममित श्रेणिक छे अने विषममित श्रेणिक ने तो जोईने ज ओळखी शकीए आपणे, पण आपणे बतावुं होय के ई सममित छे के विषममित छे एवुं चकासवानुं होय, साबित करवानुं होय, तो आपणे शुं करवुं पड़े? तो आपणे सममित श्रेणिक अने विषममित श्रेणिकनी व्याख्याने फॉलो थवुं पड़े। मतलब के श्रेणिकनो परिवर्त श्रेणिक लई ई जो मूळ श्रेणिक जेटलो ज मळतो होय तो आपणे कही शकीए के आपेलो श्रेणिक छे ई सममित श्रेणिक छे, अने जो श्रेणिकनो परिवर्त श्रेणिक छे ई आपेला श्रेणिकना विरोधी श्रेणिक जेटलो मळतो होय तो आपणे कही शकीए के ई विषममित श्रेणिक छे। बाकी तो सीधुं जोईने आपणे चकासी शकीए। जो अहीं तमे जोशो तो अग्र विकर्णना घटको 1, 2, 3 छे अने क्रॉस घटको जो समान घटको देखाता होय तो ई सममित श्रेणिक छे। सीधुं जोईने ज आपणे कही शकीए, तो आमां देखाय छे -1 -1 5 5 1 1 અગ્ર વિકર્ણની સાપેક્ષે ઈ શ્રેણિક છે ઈ સંમિત છે, તો ઈ શ્રેણિક સંમિત છે એવું આપણે કહી શકીએ। જ્યારે વિષમિત શ્રેણિકમાં અગ્ર વિકર્ણના તમામ ઘટકો 0 હોવા જોઈએ, તો દેખાય જ છે 0 છે, અને એના ક્રોસ ઘટકો છે ઈ એકબીજાની વિરોધી સંખ્યાઓ હોય, તો આ 1 - 1 આ 1 - 1 1 - 1 એકબીજાના વિરોધી જ છે, તો આ વિષમિત શ્રેણિક પણ છે। પણ આપણે અહીંયા ચકાસવાનું છે એટલે કે સાબિત કરવાનું છે, તો સાબિત કરવાનું છે તો અહીંયા મિત્રો આપણે શું કરવું પડશે? વ્યાખ્યાનો ઉપયોગ કરવો પડશે। તો કરીએ મિત્રો, એ શ્રેણિક આપ્યો છે તો એ બરાબર जवाब लखता हुई त्यारे हमेशा मूल श्रेणी छे एने पण प्रश्नपत्र माथी जवाब पेपर में लखवानो। ओके, श्रेणी ए हवे एनो परिवर्त श्रेणी ए डेस करिए तो ए डेस बराबर हार छे ना स्तंभ बनाओ, पहली आर नो पहलो स्तंभ, बीजी आर नो बीजो स्तंभ, त्रीजी आर नो त्रीजो स्तंभ। चलो आ बनावी दीधा आपणे, तो आ बनाव्या तो आमां आमां शुं काई फरक पड्यो? जुओ जोई तो के ना, पहली आर हती एवी ज पहली आर, बीजी आर हती एवी ज बीजी आर, त्रीजी आर हती एवी ज त्रीजी आर थई गई। एनो मतलब के ए डेश अने ए समान छे एटले ए डेश बराबर ए, तेथी कही शकीए के तेथी ए ए सममित श्रेणिक छे। बस आटलू ज काम करवानुं छे, काई नथी। ओके, एनी अंदर बीजुं चालो, हवे विषमित श्रेणिक छे एम बतावा माटे पहेला मूळ श्रेणिक लखीए आपणे, तो ए बराबर 0 1 - 1 - 1 0 1 1 - 1 0। चलो हवे एनो परिवर्त श्रेणिक ए डेस बराबर पहली आर नो पहलो स्तंभ बनाओ, 0 1 - 1 बीजी आर नो बीजो स्तंभ बनाओ, त्रीजी आर नो त्रीजो स्तंभ बनाओ। चलो बनावी दीधा छे। हवे ए दरेक घटक माथी तमारे माइनस सामान्य काढी लेवाना। माइनस सामान्य काढशो एटले शुं थाशे? तो के जे प्लस घटक छे ई माइनस थई जशे, माइनस छे ई प्लस थई जशे, एटले आवुं थाशे ए डेश बराबर -12 कॉमन काटसू। माइनस एटले के -1 कॉमन काढ्या, -1 लखो के खाली माइनस लखो, बे एक ज कहेवाय। तो आ माइनस 0 माइनस छे तो +1, प्लस छे तो -1, -1 0 +1 थई जशे, अने ई ज रीते आ माइनस छे तो प्लस, प्लस छे तो माइनस अने आ 0। तो तमे जोई शकशो के ए डेश बराबर माइनस अने आ मूळ श्रेणी जे हतो 0 1 - 1, ओके, बीजी आर बीजी आर, त्रीजी आर त्रीजी आर, एना जेवो ज मूळ श्रेणी बनी गयो छे, एटले माइनस ए, एटले आपणने मळ्युं ए डेस बराबर माइनस ए। मतलब व्याख्यानुं पालन थयुं मित्रों विषमित श्रेणी प्रमाणे, तो आपणे कही शकीए के तेथी ए ए विषमित श्रेणी छे। ओके, એટલે જ્યારે પણ આપેલો શ્રેણિક સંમિત છે કે વિષમિત શ્રેણિક છે એ ચકાસવું હોય તો ત્યારે તમારે વ્યાખ્યાનો ઉપયોગ કરવાનો, આપેલા શ્રેણિકનો પરિવર્ત શ્રેણિક લઈ અને વિષમિત શ્રેણિક છે એમ બતાવવાનું હોય તો માઇનસ કોમન કાઢવાના, એટલે મૂળ શ્રેણિક જેવો જો થઈ જાય તો એ વિષમિત શ્રેણિક છે, અને સંમિત શ્રેણિકમાં તો એકદમ સિમ્પલ હોય છે, એનો પરિવર્ત શ્રેણિક લ્યો અને એ મૂળ શ્રેણિક જેવો થઈ જાય, મૂળ શ્રેણિક જ રહેતો હોય તો એ ડેશ બરાબર એ થતું હોય તો એ સંમિત શ્રેણિક છે એવું કહી શકીએ। બાકી તો શ્રેણિકના ઘટકો જોઈને જ આપણે ઓળખી શકીએ કે એ સંમિત છે કે વિષમિત છે। નોંધી લ્યો બેયને।
पछीना आठमा दाखला उपर आओ मित्रों। आठमा दाखला में श्रेणीक ए आपने टू क्रॉस टू एक्स श्रेणीक आप्यो छे, एना माटे चकासवानुं छे के ए प्लस ए डेस एमां परिणाम एक आप्यो छे कि ए प्लस ए डेस सममित श्रेणीक छे, अने एमां बीजुं आप्युं छे कि ए माइनस ए डेस विसममित श्रेणीक छे, एवुं आपणे चकासवानुं छे। तो पहेला बेनो सरवाळो करीए आपणे। ओके, तो ए आपणी पासे छे ए लखीए आपणे, तो ए छे आपणी पासे 1657, तो ए डेस शुं थशे मित्रों, तो के 1567। ओके, हवे बेनो सरवाळो एटले ए प्लस ए डेस करिए, तो 1567 प्लस 1567। ओके, तो ए प्लस ए डेस शुं मळ्यो आपणने, तो के अनुरूप घटकोनो सरवाळो एटले 2, 11, 11 अने 14। हवे आ जे श्रेणीक आपणने मळ्यो छे, કોઈપણ શ્રેણીક સંમિત છે એના માટે એની વ્યાખ્યાનો જ ઉપયોગ કરવાનો, કે એનો પરિવર્ત શ્રેણીક લ્યો તો મૂળ પદ જેવું થઈ જવું જોઈએ, આના જેવું થઈ જવું જોઈએ। તો આનો આપણે લઈ કે તેથી હવે એ પ્લસ એ ડેશ નો ડેશ બરાબર શું થશે, એ પ્લસ એ ડેશ નો ડેશ એટલે આનો આપણે પરિવર્ત શ્રેણીક લેવાનો। પરિવર્ત શ્રેણીક લઈશ એટલે પહેલી આરનો પહેલો સ્તંભ અને બીજી આરનો બીજો સ્તંભ। तो आ हार ने स्तंभ में फेरवा परिवर्त आखो लीधो, तो आमा नामा कोई फेर पड़ो नहीं, तेथी ए प्लस ए डेश नो डेश बराबर ए प्लस ए डेश मेड़ा छे। तो आपणे कही सकीए के तेथी ए प्लस ए डेश ए सममित श्रेणी छे। ओके, व्याख्या नो ज उपयोग करीए छे, एनाथी विशेष कई नहीं करता आपणे। ओके, चलो हवे ए माइनस ए डेस विसमित श्रेणीक छे एम बतावानुं छे। ओके, हवे ए अने ए डेस तो अहीं लखात छे, फरी पाछा लखवानी जरूर नथी, सीधू ए माइनस ए डेस करिए, तो ए 1567 माइनस ए डेस, तो के 1567। चलो बेनो तमे तफावत लेशो तो आपणने शुं मळशे अनुरूप घटकोनी बाकी, तो 0, 5 - 6 એટલે -1, 6 - 5 એટલે 1, અને 7 - 7 એટલે 0। ચાલો હવે એનો આપણે ફરી પાછો ડેશ લઈ, એ ડેશ નો ડેશ, ચાલો આનો ડેશ લેશું એટલે પહેલી આરનો પહેલો સ્તંભ બનાવો, બીજી આરનો બીજો સ્તંભ બનાવો। હવે એમાંથી માઇનસ નિશાની સામાન્ય કાઢી લઉં તો શું થઈ જાય, તો કે ઘટકોની નિશાની બદલાઈ જશે, એટલે કે આ 0 એમનામ પ્લસ છે તો -1, માઇનસ છે તો +1 અને 0 ના 0। તો આ આપણને મળ્યું છે એ મૂળ શ્રેણીક જેવું મળી ગયું છે, મતલબ કે એ માઇનસ એ ડેશ, એટલે આપણે એ માઇનસ એ ડેશ નો ડેશ લીધો, તો એ એ માઇનસ ઇન્ટુ એ માઇનસ એ ડેશ જેટલા મળી ગયા છે। તો આપણે કહી શકીએ કે તેથી એ માઇનસ એ ડેશ એ વિસંમિત શ્રેણીક છે। ઓકે, વ્યાખ્યાની મદદથી જ આપણે બતાવ્યા છે બે દાખલામાં, નોંધી લ્યો ભાઈ। ચાલો મિત્રો, પછીના 9મા દાખલા ઉપર આવો। જો એ બરાબર એક 3x3 શ્રેણીક આપ્યો છે, તો 1/2 એ પ્લસ એ ડેશ અને 1/2 એ માઇનસ એ ડેશ શોધો, આવું આપણને કીધું છે। ઓકે, આવું કામ આપણે આ સૂત્રો જોઈએ, તો સૂત્રો શું શેના માટે બને છે, તો કે આપેલા શ્રેણીક ઉપરથી સંમિત શ્રેણીક અને વિસંમિત શ્રેણીક મેળવવા માટેના સૂત્ર બની શકે, આવું કહી શકીએ। તો મિત્રો, અહીંયા તમે જો આપેલો શ્રેણીક છે એ તમે વ્યવસ્થિત નિરાતે આરામથી જોશો તો કેવો લાગે છે, અગ્રવિકર્ણ બધાય 0 છે, તો કે હા। હવે એના ક્રોસ ઘટકો એકબીજાના વિરોધી છે, તો કે હા ભાઈ, એ દેખાય છે આપણને। જો આવું થતું હોય તો એ શ્રેણી કેવો હોઈ શકે મિત્રો, તો કે આ શ્રેણી છે એ કેવો હોય મિત્રો, વિસંમિત શ્રેણી હોય, એનો મતલબ કે એ ડેશ બરાબર માઇનસ એ થતું હોય, એમાં સમજાણો મિત્રો। તો એના આધારે જો તમે આ બે પરિણામોમાં ગણતરી કરશો
तो छे ई तमने खूब ज गणतरी में सरल पड़शे। पण अहींया कीधुं छे एमनम तमे के ए आयपो छे एना उपरथी ए डेश मेळवी लो, पछी बेनो सरवाळो ने एने बाय दरेक घटक ने बे वडे भागशो तो पण तमने मळी शकशे ने अहींया ए माइनस ए डेश ने एने बे वडे भागशो तो पण मळी शकशे। एटले आयपो छे एम करशो तोय वांधो नथी, अने आ विषममित श्रेणी छे तो एना गुणधर्मना उपयोग प्रमाणे एटले के ई जे आयपो छे विषममित श्रेणी एनो उपयोग तमे करो तो आ प्रमाणे कहेशुं आपणे के ए बराबर 0 माइनस ए माइनस बी ए 0 माइनस सी बी सी 0। अहीं श्रेणिक ए ए विषमित श्रेणिक छे, ओके, तेथी ए डेस बराबर माइनस ए, ओके, ए डेस बराबर माइनस ए। आने एक नंबर आपी दईए आपणे। हवे હવે ઓલું જે મેળવવાનું છે એક દુત્યાંશ એ પ્લસ એ ડેશની વાત કરીએ આપણે તો આ શું મળશે, તો કે એક દુત્યાંશ એ। હવે એ ડેશ છે ને એની જગ્યાએ માઇનસ એ મૂકી શકો, એટલે અહીંયા માઇનસ એ આપણે મૂકી દીધા તો આ કેના ઉપરથી, તો કે એક પરથી। હવે એક દુત્યાંશ એ માઇનસ એ બે સમાન શ્રેણીકોની બાદબાકી છે, શૂન્ય શ્રેણીક મળે એટલે કે ઓ ઓ લખજો, ઝીરો નહીં, ઝીરો ગુણ્યા શૂન્ય શ્રેણી ગુણ્યા કાંઈ પણ એટલે શૂન્ય શ્રેણી। એનો મતલબ એક દુત્યાંશ એ પ્લસ એ ડેશ છે આનો ઉપયોગ કરી અને તમને શૂન્ય શ્રેણી મળી ગયો છે। પછી તથા એક દુત્યાંશ એ માઇનસ એ ડેશ મેળવશું આપણે તો શું મળશે જોઈએ આપણે, તો એક દુત્યાંશ એ, હવે એ ડેશની જગ્યાએ માઇનસ એ મૂકીએ એટલે માઇનસ ઓફ માઇનસ એ એક ઉપરથી, તો એક દુત્યાંશ એ માઇનસ માઇનસ પ્લસ એ થઈ જશે, તો આ એક દુત્યાંશ ઇન્ટુ ટુ એ, તો ટુ ટુ કેન્સલ કરશું એટલે એ, એટલે કે મૂળ શ્રેણીક એ છે એ જ પોતે મળશે તમને અહીંયા, ઓકે। હવે જો અહીંયા વિષમિત શ્રેણીક હતો અને સમમિત શ્રેણીક બનવા માટે એ શૂન્ય શ્રેણીક થયો, તો આના ઉપરથી એવું પણ તમે કહી શકો કે કોઈ પણ કોઈ એવો શ્રેણીક હોઈ શકે કે જે સમમિતય હોય અને વિષમિતય હોય, તો આના જવાબ માટે તમે છે એ શૂન્ય શ્રેણીક સિવાય બીજા કોઈ પણ શ્રેણીકને આપી શકો નહીં, ઓકે। શૂન્ય શ્રેણીક એક જ એવો થશે જે સમમિતય થશે અને વિષમિતય થશે, બાકી એકય શ્રેણીક છે એ, કારણ કે બેની શૂન્ય શ્રેણીક કોઈ પણ લ્યો, દાખલા તરીકે તમે આ ઝીરો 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 લ્યો, તો આ સમમિત શ્રેણીક માટે ઓ ડે શૂન્ય શ્રેણીકનો વ્યસ્ત પરિવર્ત શ્રેણીક કરો તોય શૂન્ય શ્રેણીક જ થાય, એટલે આ શું થયું, ઓ એટલે સમમિત શ્રેણીક થઈ ગયો। પછી તમે ઓ ડેશ બરાબર માઇનસ ઓ પણ લખી શકો, કારણ કે આમાં શૂન્ય બધા હોય તો એને કોઈ માઇનસ નિશાનીની જરૂર નથી, આપણે તો વિષમિત શ્રેણીક થવા માટે અગ્ર વિકર્ણ ઝીરો હોવા જોઈએ, બાકીના ક્રોસ ઘટકો છે એકબીજાના વિરોધી હોવા જોઈએ, તો અહીંયા માઇનસ ને અહીંયા કદાચ તમે પ્લસ માઇનસ કરી નાખો તો એનાથી કાંઈ ફેર પડતો નથી, ઝીરો ઝીરો માઇનસ ઝીરો ઝીરો, ઓકે, કારણ કે ઝીરો પ્લસ હોય કે માઇનસ હોય એનાથી કાંઈ ફેર પડતો નથી ઝીરોની નિશાનીથી, એટલે આને તમે માઇનસ ઓ પણ ઓ ડેશ બરાબર કહી શકો, એટલે શૂન્ય શ્રેણીક એક જ એવો થશે કે જે સમિતય હોય અને વિષમિત હોય, બાકી એક શ્રેણીક સમિત અને વિષમિત બંને એકી સાથે થઈ શકે નહીં મિત્રો, એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની, ઓકે, આ લખવાની જરૂર નથી। નોંધ કરવી તો કરી લેશું કે સંમિત અને વિષમિત બંને હોય તેવો શ્રેણી ચોરસ શૂન્ય શ્રેણીક જ હોય, ઓકે, બંને હોય એવું શૂન્ય શ્રેણીક ચોરસ શ્રેણીક જ થશે મિત્રો, બીજો એક શ્રેણીક થઈ શકે નહીં, નોંધી લ્યો મિત્રો આને। ચાલો મિત્રો પછીના દસમા દાખલા ઉપર આવો, દસમા દાખલામાં આ પ્રમાણે કીધું છે કે નીચેના પ્રત્યેક શ્રેણીકને એક સમમિત અને એક વિષમિત શ્રેણીકોના સરવાળાના સ્વરૂપમાં અભિવ્યક્ત કરવાનું છે,
तो एमा चार आप्या छे, एमानुं पहेलुं छे श्रेणिक ने आपणे एमां नाम न आप्या होय तो आपणे श्रेणिकना नाम ए बी सी के एक्स वाई झेड के पी क्यू आर जे तमारे आपवुं होय आपी शको। तो आ मैं नाम ए आप्युं छे, ए बराबर 3, 5, 1, -1। ओके, आपणे उदाहरण 22 अंदर एक गणी गया था जे 3x3 श्रेणिक हतो, अहींया 2x2 श्रेणिक माटे एक वक्त फरी पाछुं आपणे गणी जाईए तो ए श्रेणिक छे तो ए डेश शुं थशे, तो के ए डेश आपणी पासे 3, 5 पहेली आर नो पहेलो स्तंभ, बीजी आर नो बीजो स्तंभ बनावी दई तो आ ए डेश मळी गयो। हवे आपणे धारी लईए, धारो के पी ए सममित श्रेणिक अने क्यू ए विसम्मित श्रेणिक छे, तेथी पी बराबर 1/2 ए प्लस ए डेस करीने आपणे मेळवशुं, एटले 1/2 श्रेणिक ए 3, 1, 5, -1 प्लस ए डेस एटले 3, 5, 1, -1 करीए बेनो सरवाळो एटले 1/2 आ मळशे आपणने 3 ने 3 6, 5 ने 1 6, 1 ने 5 6 अने -1 ने -1 एटले -2। हवे एने आपणे 2 वडे दरेक घटकने भांगी नाखशुं तो आपणने शुं मळशे, तो के पी बराबर दरेकने 2 वडे भागशुं एटले आ बधाय 6 छे ए 3 थई जशे, -2 ने 2 वडे भागशुं एटले -1, तो 3, 3, 3, -1 तो आ जे छे ए पी आपणने मळी गयो छे, जेना अग्रविकर्ण में कोईपण घटकों अने आ क्रॉस घटकों के होइए तो के समान होइए तो ई देखाय छे एटले आ सममित श्रेणी थई गयो। तथा क्यू बराबर 1/2 ए माइनस ए डेस करशू तो 1/2 ए 3, 5, 1, -1 -3, 5, 1, -1 तो बेनो तफावत लेवानो छे, 3 -3 0 थई जशे, 5 -1 एटले 4 थशे, 1 -5 एटले -4 थशे, -1 -1 एटले 0 2 वडे भांगी नाखशुं एटले आ मळशे 0, 2, -2, 0 तो आ क्यू मळी गयो। तो तमे जोई शकशो के विसमित श्रेणिक होय तो एना अग्र विकर्ण 0 होय ने प्रतिविकर्ण आम प्रतिविकर्णना घटकों से एक बीजाना विरोधी होवा जोईए तो देखाय छे, एटले पी अने क्यू आपणे मागता था जोईता था ई मेळवी दीधा छे। हवे एने आ लखवानुं भूलवानुं नथी, आम ए बराबर पी प्लस क्यू थाय, पी छे ई शुं थशे तो के 3, 3, 3, -1 प्लस क्यू छे ई शुं थशे तो के 0, 2, -2, 0। ओके, सरवाळो नथी कर नाखवानो, ई ए ज थाय। जो तमे जोई लो 3 + 0 एटले आ रह्यो अहींया ए आपणी पासे, तो 3 पछी 3 + 2 एटले 5 पछी 3 - 2 एटले 1 -1 + 0 એટલે -1 થઈ ગયો, એટલે એ જ થાય। પણ આ સ્વરૂપમાં દર્શાવવું જરૂરી છે મિત્રો, આ નહીં લખો તો અડધો માર્ક જશે, આ લખવું જરૂરી જ છે। ઓકે, એટલે ભૂલતા નહીં મિત્રો। તો આ 2x2 માટે આપણે એક સમ આપેલા શ્રેણીકને એક સમમિત અને એક વિસમિત શ્રેણીકના સરવાળાના સ્વરૂપમાં એને અભિવ્યક્ત કરી દીધો કહેવાય। નોંધી લ્યો મિત્રો આ। ચાલો હવે 10મા દાખલામાં જ બીજો દાખલો છે જેમાં આપણને 3x3 શ્રેણીક આપ્યો છે। તો એકવાર ફરી પાછું ઉદાહરણ 22માં તો કર્યું હતું 3x3 માટે, ફરી પાછું એક વખત તમારી સામે ગણી જાઉં છું કે જેથી કરીને તમારે મુહાવરો થઈ જાય એક વખત વધારે। ચાલો મિત્રો, તો શ્રેણીક એ આપ્યો છે, તો શ્રેણીક એ પરથી આપણે એ ડેશ પહેલાં લખીએ તો એ ડેશ શું થશે, પહેલી આરનો પહેલો સ્તંભ, તો पहली आर छे 6 - 2 2 पछी -2 3 - 1 अने 2 - 1 3। हवे धारी लई, धारो के पी ए सममित श्रेणिक अने क्यू ए विसमित श्रेणिक छे, तेथी पी बराबर 1/2 ए प्लस ए डेस बराबर 1/2
ए अने ए डेश नो सरवाळो एना माटे 6 माइनस 2 2 माइनस 2 3 माइनस 1 2 माइनस 1 3 प्लस एनो परिवर्त श्रेणी केटले 6 माइनस 2 2 माइनस 2 3 माइनस 1 અને 2 માઇનસ 1 3 ઓકે હવે આ બે નો સરવાળો કરી નાખીએ બે નો સરવાળો એટલે p બરાબર થશે 1 દૂતીયાંશ અને શ્રેણીકમાં ઘટકો 6 + 6 12 પછી માઇનસ 2 માઇનસ 2 માઇનસ 4 પછી 2 2 4 આ પહેલી હાર થઈ પછી માઇનસ 2 માઇનસ 2 માઇનસ 4 3 3 6 માઇનસ 1 માઇનસ 1 માઇનસ 2 પછી 2 2 4 માઇનસ 1 માઇનસ 1 માઇનસ 2 અને 3 પ્લસ 3 6 ઓકે તો આ આપણે બે શ્રેણીકનો સરવાળો કરી દીધો છે હવે એને દરેક ઘટકને બે વડે ભાગી નાખીએ એટલે દરેક છે એ બે કી સંખ્યા છે એટલે દરેકને બે વડે ભાગી શકશો તો બે વડે ભાગશો એટલે 6 માઇનસ 2 2 માઇનસ 2 3 માઇનસ 1 2 માઇનસ 1 અને 3 તો તમે જોઈ શકશો કે અગ્ર વિકર્ણમાં 6 3 3 અને એની સાપેક્ષે બાકીના ઘટકો સમાન છે માઇનસ 2 માઇનસ 2 2 2 અને માઇનસ 1 માઇનસ 1 ઓકે તો p મેળવી લીધો તથા q બરાબર 1/2 a માઇનસ a ડેશ થશે તો 1 દૂતીયાંશ a 6 માઇનસ 2 2 માઇનસ 2 3 માઇનસ 1 2 માઇનસ 1 3 માઇનસ 6 માઇનસ 2 2 માઇનસ 2 3 માઇનસ 1 2 માઇનસ 1 3 ચાલો 1/2 હવે અહીં બે શ્રેણીકની બાદબાકી કરવાની છે એટલે 6 માઇનસ 6 0 માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ 2 એ 0 મળે છે કાંઈ વાંધો નહીં 2 માઇનસ 2 એટલે એ 0 ઘટકો સરખા છે તો આપણે કાંઈ ન કરી શકીએ એમાં માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ 2 એટલે એ 0 3 માઇનસ 3 એ 0 પછી માઇનસ 1 માઇનસ માઇનસ પ્લસ 1 એટલે એ 0 2 માઇનસ 2 એટલે EA 0 માઇનસ 1 માઇનસ માઇનસ પ્લસ 1 એટલે EA 0 અને 3 માઇનસ 3 0 એનો મતલબ કે શૂન્ય શ્રેણીક જ થઈ ગયો તેથી Q બરાબર 0 0 0 0 0 0 0 0 0 ઓકે એટલે Q છે એ શૂન્ય શ્રેણીક મેળવ્યો છે તો શૂન્ય શ્રેણીક માટે આપણે શું હોવું જોઈએ વિષમિત છે શૂન્ય શ્રેણીક છે અને વિષમિત શ્રેણીક કહી શકાય કારણ કે એના અગ્ર વિકર્ણમાં બધા 0 હોય અને ક્રોસ ઘટકો છે એકબીજાના વિરોધી હોવા જોઈએ પણ શૂન્યમાં વિરોધીની નિશાનીની કોઈ જરૂર હોતી નથી એટલે શૂન્ય શ્રેણીક છે અને વિષમિત શ્રેણીક કહી શકાય ઓકે આમ A બરાબર P પ્લસ Q બરાબર P આપણે મેળવ્યો છે 6 માઇનસ 2 2 માઇનસ 2 3 માઇનસ 1 અને 2 માઇનસ 1 3 પ્લસ 0 0 0 0 0 0 0 0 0 ઓકે તો એ બરાબર p પ્લસ q ના કારણ કે અહીંયા તમે p મેળવો છે તો ત્યાંથી જ ખબર પડી જાય કારણ કે એ p છે એ જ એ જેટલો મળી ગયો તો બાકીનો q છે એ શૂન્ય શ્રેણીક જ મળવાનો છે ઓબ્વિયસલી છે કારણ કે કાઈ પણ આવે તો તો એના સરવાળા બાદબાકી થાતા એ a મળે નહીં કારણ કે અહીંયા a અને p સમાન મળી ગયા છે એટલે અહીંથી તમે એવું પણ કરી શકો કે p ઇઝ ઇક્વલ ટુ a તેથી q બરાબર શૂન્ય શ્રેણીક છે એવું પણ તમે સીધું કહી શકો મિત્રો પણ ગણો તો આ રીતે આખું ગણો બાકી તમે સીધું p બરાબર a હોવાથી q બરાબર 0 છે સીધું જ કહી શકાય મિત્રો નોંધી લ્યો દાખલાને આ જે આખો આપણે ગણ્યો છે એને બદલે તમે આની અંદર આ રીતે પણ કરી શકો કે તમે આના ઘટકો જોશો શ્રેણીક a ના તો અગ્ર વિકર્ણમાં ઘટકો 6 3 3 છે બાકીના ક્રોસ ઘટકો છે એના સરખા જ છે ઓકે તો આ છે એ સંમિત શ્રેણીક છે હવે જો કોઈ પણ શ્રેણીક સંમિત શ્રેણીક હોય આવું લખી શકાય કે a ડેશ બરાબર a હોવાથી a સંમિત શ્રેણીક
છે ઓકે એ સંમિત શ્રેણીક હોય તો આપણે ઈ શ્રેણીકને એક સંમિત અને એક વિસંમિત શ્રેણીકના સરવાળા સ્વરૂપે દર્શાવવું હોય તમારે તો એ અને પી બે સરખા જ થશે ઓકે એટલે પી અથવા તો એ પ્લસ ઓ એવું પણ લખી શકો તમે એ બરાબર એ પ્લસ ઓ કારણ કે જે સંમિત શ્રેણીક મેળવશો પી તરીકે આ એક દ્વિતીયાંશ એ પ્લસ એ ડેસ તો આપણને ઈનો ઈ જ મળ્યો એટલે પી છે ઈ જ એ થશે અને બાકીનો જો પણ સંમિત શ્રેણીક હોય ત્યારે જ આવું થશે બાકી નહીં થાય મિત્રો બાકી તો બધું ગણવું જ પડે એટલે એ પ્લસ એ ડેસ જેમાં એ છે ઈ સંમિત અને શૂન્ય શ્રેણીક છે ઈ વિસંમિત શ્રેણીક થાય ઓકે એટલે આવું પણ કામ કરી શકાય મિત્રો ઓકે અને ત્રીજો છે એને તમે શ્રેણીક એ નામ આપી દેજો અને આ ચોથો છે એમાં પણ એ નામ આપી દેજો અને ત્રીજો અને ચોથો આ બે ગણા એના જેવા જ છે એટલે આ બે દાખલા તમને હોમવર્કમાં આપું છું એટલે તમારે પણ મુહાવરો થઈ જાય મિત્રો તો નોંધી લ્યો હવે આ પાછું ચાલો મિત્રો હવે સ્વાધ્યાય 3.3 ના 10 દાખલા સુધી આપણે કામ પૂરું કર્યું હવે 11મો અને 12મો આ બે એમસીક્યુના સ્વરૂપમાં આપ્યા છે આપણને એટલે એમાં 11મો દાખલો છે એમાં એમ કીધું છે એમસીક્યુમાં કે એ અને બી સમાન કક્ષાવાળા સંમિત શ્રેણીક હોય તો એ બી માઇનસ બી એ ઈ શું થાય સંમિત શ્રેણીક થાય વિસંમિત શ્રેણીક થાય સંમિત શ્રેણીક થાય શૂન્ય શ્રેણીક થાય કે એકમ શ્રેણીક થાય શું થાય ઓકે તો આ કેવા કીધા છે સંમિત શ્રેણીક એ અને બી સંમિત શ્રેણીક હોવાથી એ અને બી સંમિત શ્રેણીક હોવાથી આપણે શું કહી શકીએ તો કે એ ડેસ બરાબર એ અને બી ડેસ બરાબર તો બી થાય હવે કોઈ પણ શ્રેણીક તમને આપ્યો હોય પી તો પી પ્લસ પી ડેસ શું હોય પી પ્લસ પી ડેસ હંમેશા શું થાય તો કે આ હંમેશા સંમિત હોય ઓકે આ ખાસ ધ્યાન રાખજો અને પી માઇનસ પી ડેસ શું થાય હંમેશા તો કે વિસંમિત કોઈ પણ શ્રેણીકનો એના પરિવર્ત શ્રેણીક સાથેનો સરવાળો હંમેશા સંમિત આવે અને કોઈ પણ શ્રેણીકનો એના પરિવર્ત શ્રેણીક સાથેનો તફાવત હંમેશા વિસંમિત આવે આ વસ્તુ ખાસ મગજમાં રાખજો મિત્રો હવે એનો ઉપયોગ આપણે અહીંયા કરવાના છે હવે એ બી માઇનસ બી એ આપ્યું છે તો એ બી માઇનસ બી એ શું થાય છે તો પહેલા એ બી એમ નામ રાખીએ આપણે માઇનસ આ બીની જગ્યાએ બી ડેસ મૂકી દઉં છું અને એની જગ્યાએ એ ડેસ મૂકી દઉં છું ઓકે તો બરાબર આ શું થયું તો કે એ બી માઇનસ આ બી ડેસ એ ડેસની જગ્યાએ આવું લખી શકું એ બી નો ડેસ કારણ તો કે એ બી નો ડેસ બરાબર બી ડેસ એ ડેસ થાય તો એના ઉપરથી આની જગ્યાએ ઉલટું લખ્યું આપણે આ તો આ એ બી છે બેનો ગુણાકાર આવતો કંઈક આપણને શ્રેણીક મળે ને એને તમે પી કહો તો આ પી અને પી ડેસ થયું પી માઇનસ પી ડેસ આવે તો એ શું થઈ ગયું વિસંમિત તેથી વિસંમિત શ્રેણીક છે ઓકે એ શ્રેણીક અને એનો પરિવર્ત શ્રેણીકનો તફાવત છે એ હોય તો એ વિસંમિત થાય એટલે આ વિસંમિત થયું ઓકે એટલે આપેલા શ્રેણીક સંમિત હતા તો એ બી અને બી એ બેનો પરસ્પરનો ઉલટો ગુણાકારની તફાવત છે એ વિસંમિત શ્રેણીક થાય હવે બીજા પણ પરિણામો બનાવી શકાય મિત્રો ઓકે તો એક આ પરિણામ થયું એક બીજું પરિણામ એટલે આનો જવાબ આપણો થઈ ગયો એ પણ બીજા પરિણામ માટે વાત કરું તો એ અને બી વિસંમિત શ્રેણીક હોય તો એ બી માઇનસ બી એ ખાલી જગ્યા થાય તો એના માટે શું થશે હવે આ વિસંમિત શ્રેણીક હોય તો એ ડેસ બરાબર માઇનસ એ અને બી ડેસ બરાબર માઇનસ બી થાય તો આપણે લઈએ હવે એ બી માઇનસ બી એ બરાબર પહેલાં એ બીને નથી બોલાવવા આપણે પહેલાં એ બી એમનો બીજા બી છે તો બીની જગ્યાએ માઇનસ પણ સામે આપી દઉં એટલે બીની જગ્યાએ માઇનસ બી ડેસ મૂકી શકું હું આ માઇનસ બી ડેસ અને એની જગ્યાએ માઇનસ એ ડેસ મૂકી દઉં તો આ શું મળે મને તો કે એ બી આ ત્રણ વાર માઇનસ છે એટલે વચ્ચે માઇનસ બી ડેસ એ ડેસ બરાબર એ બી માઇનસ એ બી નો ડેસ તો અહીંયા પણ મને શું મળ્યું વિસંમિતમાં પણ વિસંમિત જ મળ્યું છે એટલે તેથી આ છે એ શું થશે વિસંમિત શ્રેણીક થશે
ओके एटले जो सममित हो तो एमा विसममित ने विसममित हो तो विसममित ज मळे छे खास ध्यान राखजो बेनो तफावत बादबाकी माटे सममित हो के विसममित हो मळतु परिणाम छे ई हमेशा विसममित ज मळशे हवे एवी ज रीते सरवाळा माटे पण परिणामो बनी सके मित्रों के ए अने बी सममित श्रेणीक होय तो ए बी प्लस बी ए खाली जगह शू थे सममित थे विसममित थे शून्य श्रेणी थे एकम श्रेणी थे तो ये सममित श्रेणी है एट हूँ डायरेक्ट लखू छू ए बी प्लस बी ए शू थे जो पहला ए बी एम नम राखू छू पछीना बी और ए है सममित श्रेणी है अँ थी ले लू छू सममित श्रेणी हो तो एनी जगह ए डेस ने बी जगह बी डेस लखी सकी तो आ बी डेस ए डेस तो बराबर थू आ ए बी प्लस ए बी आखाई नो डेस तो आ केना जेवुं थयुं श्रेणीक अने एना परिवर्त श्रेणीक नो सरवाळो पी प्लस पी डेस तो ई शुं होय सममित होय हमेशा एटले आ सममित थशे सममित थाय ओके सममित श्रेणीक पछी एवुं ज ए अने बी विसममित श्रेणीक होय तो ए बी प्लस बी ए शू थाय ओके तो ए बी प्लस बी ए बराबर पहला ए बी एम नम राखिए पछीना बीनी जगह अँ करूँ तो एमज माइनस बी डेस अने माइनस ए डेस तो करशू तो आ शू थे तो कि ए बी माइनस माइनस तो पाछा प्लस थी जाए बी डेस अने ए डेस बी डेस ए डेस तो एनी जगह बी डेस ए डेस हवे हूँ बराबर सीधू लखू छू तो आ ए बी प्लस ए बी नो डेस तो आमा कोना जेवुं मळ्युं पी प्लस पी डेस जेवुं ज मळ्युं एटले के सममित तो अहींया पण सममित श्रेणीक ज थशे एटले तमे जोई शकशो के तमने आपेला बे श्रेणीक ए बी सममित होय के विषमित होय बेनो तफावतनी वात उल्टा तफावतनी ए बी अने बी एना तफावतनी वात आवशे एटले हमेशा विषमित श्रेणीक ज मळशे अने ज्यारे ए बी अने बी ए सममित होय के विषमित होय पण बेना ए बी अने बी एना सरवाळानी वात आवशे तो ई सममित ज मळशे एटले परिणामो सीधा तमे मगजमां याद राखी सको के तफावत आवे तो ए विषमित ज थशे पछी उपर सममित होय के विषमित होय काई जोवानी जरूर नथी बेनो ए बी माइनस बी ए छे तो विषमित विषमित ने ए बी प्लस बी ए छे तो सममित सममित रही जाय याद मित्रों तो याद राखवानुं ज छे आपणे हवे बारमो एमसीक्यू छे जो आल्फा नुं मूल्य हो खाली जग्या होय तो ए प्लस ए डेस बराबर एकम श्रेणी थाय ज्यां ए आपणने आप्यो छे कोस आल्फा माइनस साइन आल्फा अने कोस आल्फा नीचेनामांथी क्यो विकल्प साचो छे तो लई आपणे ए प्लस ए डेस बराबर आय तो ए आप्यो छे आपणने कोस आल्फा माइनस साइन आल्फा कोस आल्फा अने वत्ता एनो परिवर्त श्रेणी के कोस आल्फा माइनस साइन आल्फा अने कोस आल्फा एना बराबर आय एटले एकम श्रेणी 1001 ओके हवे आ बेनो सरवाळो करवानो छे तो आ बेनो सरवाळो शुं आवे छे तो के कोस आल्फा प्लस कोस आल्फा एटले 2 कोस आल्फा पछी माइनस साइन आल्फा प्लस साइन आल्फा एटले ई तो जीरो थई गयुं साइन आल्फा माइनस साइन आल्फा एटले ई जीरो कोस आल्फा प्लस कोस आल्फा एटले 2 कोस आल्फा बराबर मळ्युं आपणने 1001 ओके तो हवे एना अनुरूप घटको सरखावी दियो एटले 2 कोस आल्फा बराबर 1 तो कोस आल्फा बराबर 1/2 हवे कोस आल्फा नुं मूल्य प्लस 1/2 क्यां थशे तो के जो आल्फा बराबर पाई बाय 3 होय तो आल्फा नुं मूल्य पाई बाय 3 एटले के विकल्प बी आवशे तो एकदम सहेला छे बे एमसीक्यू आ एमसीक्यू परथी बीजा तमने 3 नवा छे ए शीखवाड़ा छे अने आ एमसीक्यू में आपणने 5/3 मळ्या छे तो आटलू नोंधी लियो पछी आपणे हवे आगळनी थियरीनी अंदर आपणे केटलाक संकेतोनी वात करवानी छे ओके पछीना नेक्स्ट पीरियडमां ए संकेतोना उपयोगथी व्यस्त संपन्न श्रेणीकोनी वात करशुं आपणे तो पहेला आ नोंधी लियो चालो मित्रो स्वाध्याय 3.3 आपणे पूरुं करी नाख्युं छे
હવે આગળ થિયરીની અંદર એક ખાલી આપણે સંકેતોનો આજે અભ્યાસ કરવો છે. આવતીકાલના પીરિયડની અંદર આપણે વ્યસ્ત શ્રેણી કઈ રીતે, આપેલા શ્રેણીકનો વ્યસ્ત શ્રેણી કઈ રીતે મેળવવાનો હોય છે એની ચર્ચા કરશું, જેમાં આપણે પ્રાથમિક આહાર પ્રક્રિયાઓ અને સ્તંભ પ્રક્રિયાઓ, પ્રાથમિક સ્તંભ પ્રક્રિયાઓની મદદથી આપેલા શ્રેણીકનો વ્યસ્ત શ્રેણીક મેળવવાનો હોય છે. એટલે વ્યસ્ત શ્રેણીકની વ્યાખ્યા શું કે એ બધી વાત આવતીકાલે કરશું, પણ આજે આપણે આ સંકેતોનો અભ્યાસ કરી લઈએ કે જેથી કરીને આવતીકાલે એ જે ક્રિયાઓ કરીએ એમાં આ સંકેતોનો આપણે ઉપયોગ કરવાનો છે એ ક્રિયાઓ કરવા માટે. તો શ્રેણીક પરની પ્રાથમિક પ્રક્રિયાઓ અથવા તો એને પ્રક્રિયાઓ કયો, પરિવર્તનો કયો કે એના સંકેતો કયો, બધું એક જ છે. ઓકે, તો શ્રેણીક પર ત્રણ હાર અને ત્રણ સ્તંભ ઉપર, ટોટલ ત્રણ હાર ઉપર અને ત્રણ સ્તંભ ઉપરની પ્રક્રિયાઓ લેવામાં આવતી હોય છે. તો આના માટે છે એ છ ટોટલ પ્રક્રિયાઓ આપણી સામે આવી શકે, ત્રણ હાર પરની અને ત્રણ સ્તંભ પરની. તો આ પ્રક્રિયાઓ છે એને એની પ્રાથમિક પ્રક્રિયાઓ કહેવાય. ઓકે, ફંડામેન્ટલ ટ્રાન્સફોર્મેશન્સ. તો પહેલાં આપણે રો પરની પ્રક્રિયાઓની, રો હાર ઉપર જે પ્રક્રિયા કરવામાં આવે છે એના માટેના સંકેતની વાત કરી લઈ. હાર પરની પ્રક્રિયાઓ આર આઈ, પછી આ બે સાઈડ એરો આર જે, એનો મતલબ આર આઈ અને આર જે લખેલું છે એનો મતલબ તમારે સમજવાનો કે આઈની હાર અને જેની હાર, પછી આઈ અને જેની જગ્યાએ જો 3x3 હોય તો આઈ અને જેના મૂલ્ય 1, 2, 3 હોય છે, ને 2x2 હોય તો 1 અને 2 લેવામાં આવે. તો આર આઈ બે બાજુ આ રીતે એરો કરવાનો, રે વચ્ચે રેખા જેવું છે, આર આઈ ટુ આર જે આ રીતે સંકેત હોય એનો મતલબ કે આ ક્રિયા આઈની હાર અને જેની હારની અદલા બદલી કરવાની ક્રિયા દર્શાવે છે. મતલબ બે હારની અદલ બદલ કરવાની છે તમારે, કોઈ પણ બે હારની અદલ બદલ, બે સ્તંભ 3x3 શ્રેણીક આપ્યો હોય તેમાંથી કોઈ પણ બે હાર માટે તમને કહેવામાં આવે તો એ બે હારને અદલ બદલ કરી નાખવાના. દાખલા તરીકે શ્રેણીક એ અહીંયા 3x3 શ્રેણીક લીધો છે, એના ઉપર R1 2R3 અને 2 વાંચવાનું. R1 2R3 ની ક્રિયા આપણે કરીએ એટલે કે પહેલી અને ત્રીજી હારની, પહેલી હાર આ છે અને ત્રીજી હાર આ છે, એની અદલ બદલ કરવાની, બીજી હારને નથી બોલાવવાની, એ એમનેમ રાખવાની છે. તો આ ક્રિયા કરતા આપણને આ શ્રેણીક એ છે એ કેવા સ્વરૂપમાં મળે છે, તો કે પહેલી હાર છે એની જગ્યાએ ત્રીજી હાર લઈ લ્યો એટલે 3 2 -3, બીજી હાર છે એનું કાંઈ નથી કરવાનું એટલે એ એમનેમ રાખવાની છે, પહેલી હાર છે એને ત્રીજી જગ્યાએ ટ્રાન્સફર કરો 2 -1 5. એટલે R1 R3 લખેલા હોય તો પહેલી ત્રીજી, R1 R2 લખેલા હોય તો પેલી બીજીની અદલા બદલી, પછી R2 R1 કયો કે R1 R2 કયો, બે સરખું જ થયું. હું R1 R3 લખું તોય પેલી અને ત્રીજીની જ અદલા બદલી થાય, R3 R1 લખું તોય પેલી અને ત્રીજીની જ અદલા બદલી થાય મિત્રો. ઓકે, એટલે અહીં 3 હોય કે 1 રાખવા એ કોઈ ગણમથલમાં જવાની જરૂર નથી, ખાલી તમારે બેને અદલા બદલી કરવાની છે. તો પેલી અને ત્રીજી હારની અહીંયા અદલા બદલી કઈ રહી આપણે, બીજી હાર એમનેમ રાખી છે. તો R1 2R જે, આર મતલબ રો ઉપર ક્રિયા કરવાની છે અને કોલમ આવશે તો એમાં સી સંકેત આવશે, ખાલી ફરક એટલો જ છે. એટલે આ ત્રણ સંકેત બનશો એટલે ઓલા ત્રણ સંકેત છે એ સ્તંભ માટે જ છે, એટલે કોઈ ફેરફાર છે નહીં. હવે બીજો સંકેત છે RI2KRI, મતલબ કે આઈની હારના દરેક ઘટકને કે વડે શૂન્યેતર સંખ્યા કે લેવાની છે. ઓકે, કે બરાબર 0 નથી લેવાનું તો બધા ઘટક 0 થઈ જશે એના, એટલે શૂન્યેતર આઈની હારના દરેક ઘટકને શૂન્યેતર સંખ્યા કે વડે ગુણવાની ક્રિયા દર્શાવે છે. દાખલા તરીકે બી બરાબર આપણે એક 2x2 શ્રેણીક લઈ, 1 -2 4 3, આના ઉપર R2 2 1/3 R2. હવે ગુણવાની ક્રિયા એટલે એકચ્યુઅલી આપણે ભાગવા હોય તો ભાગી પણ શકીએ, એટલે તમે 3 વડે આમ ગુણો તો એ ગુણવાની ક્રિયા, પણ 1/3 વડે ગુણો તો એ 3 વડે ભાગવાની ક્રિયા થઈ ગઈ સીધી, એટલે ગુણવાની ભાગવાની બે ક્રિયા મિક્સઅપ જ રહેશે એનામાં. ઓકે, એટલે 1/3 વડે આના ઘટકને આપણે બીજી હારની વાત થાય છે તો બીજી હાર છે 4 અને 3, એને તમારે 3 વડે, 1/3 છે એના વડે ગુણીએ એટલે કે 3 વડે ભાગવાના. તો પહેલી હારમાં કાંઈ નથી કરવાનું, એ એમનેમ રાખવાની, બીજી હારના જે બે ઘટકો છે એને 3 વડે તમે 1/3 વડે ગુણશો એટલે આ થશે 4/3 અને આ 3/3 એટલે અહીંયા વન આવી જશે. આવું કે એટલે આ RI2KRI છે એ, એટલે R2 2 1/3 R2, આ એના ગુણાકારમાં છે એટલે એના દરેક ઘટકને એટલા વડે ગુણવાની ક્રિયા દર્શાવે છે. એવી જ રીતે ત્રીજો સંકેત છે RI2 RI+KRJ, આ ક્રિયામાં કે જેની સાથે ગુણાનો છે એ
घटकों जेमी हार छे एना दरेक घटक ने के वड़े गुणी अने ई जे गुण्या पछी जे मूल्य आवतुं होय एने यहाँ यहाँ नथी राखवानुं। ई हार में जेमी हार ना मूल्य में कोई फेरफार ना, खाली गुणवाना छे ई आपणा मगज में राखवानुं छे। नी गुणी ने सीधो आंकड़ो तमारे केमां उमेरी देवानो छे तो के आयमी हार में, एटले जे काई पण फेरफार थशे ई आया जे दस डाबी बाजुए जे हार दर्शावती होय एना में ज फेरफार थाय, एटले सामे जे होय यहाँ फेरफार न थाय, आ बाजू जे आवती होय ने आयमी हार में ज फेरफार थशे। એટલે આ ક્રિયા જેમી હારના દરેક ઘટકને કે વડે ગુણીને, કે છે શૂન્યેતર જ છે, વડે ગુણીને આયમી હારના અનુરૂપ ઘટકમાં ઉમેરવાની ક્રિયા દર્શાવે છે। મતલબ કે કોઈ હારના ઘટકોને ગુણીને અન્ય હારમાં ઉમેરવાની ક્રિયા દર્શાવે છે। દાખલા તરીકે સી શ્રેણીક લઈએ આપણે 2-1 ને 3-1 પર R1 ટુ R1 + 5R2 એટલે R2 બીજી હાર છે એના દરેક ઘટકને 5 વડે ગુણી અને પહેલી હારમાં ઉમેરવાના। એટલે જ્યાં ઉમેરાય છે ત્યાં ફેરફાર કરવાનો છે, જ્યાં ગુણવામાં આવે છે એને કોઈ ફેરફાર નથી કરવાનો। એટલે બીજી હારમાં આપણે ગુણીએ છીએ તો બીજી હાર તો એમનામ જ રહેશે, એટલે 3-1। હવે પહેલી હારમાં આવે અને 5 વડે ગુણો, એટલે 5 3 15, 15 ને અહીંયા ઉમેરું પહેલી હારમાં, એટલે 15 + 2 એટલે આ થશે 17। પછી એ જ રીતે અહીંયા 5 વડે ગુણ્યું, 5 1 5, અહીંયા -1 છે એટલે -1 + 5 એટલે 4 થશે। તો આ ક્રિયા કરવાથી આપણને આ શ્રેણીક મળ્યો છે। એટલે આ ત્રણ ક્રિયાઓ હાર પરની ક્રિયાઓ છે, બે હારની અદલ બદલ કરવાની, હારના દરેક ઘટકને કે વડે ગુણવાની અને કોઈ હારના દરેક ઘટકને કે વડે ગુણી અને અન્ય હારમાં ઉમેરવાની ક્રિયા બતાવે છે। તો આ ત્રણેય ક્રિયા હાર પરની ક્રિયા છે, એવી જ રીતે સ્તંભ પરની ત્રણ ક્રિયાઓ થશે। તો સીઆઈ ટુ સી જે લખેલું હોય તો આ ક્રિયા જેમાં સ્તંભ અને આઈમાં સ્તંભની અદલા બદલી, એટલે કે આઈમાં સ્તંભ અને જેમાં સ્તંભની અદલા બદલી કરવાની ક્રિયા દર્શાવે છે। દાખલા તરીકે આ રીતે મેં 2×3 શ્રેણીક લીધો છે, એના પર C2 C3 આપણે ક્રિયા લઈએ, એટલે બીજા અને ત્રીજા સ્તંભની અદલા બદલી, બીજો સ્તંભ આ છે અને ત્રીજો સ્તંભ આ છે, તો પહેલો સ્તંભ એમ નામ રાખો 2 4, આ બેની અદલ બદલ એટલે 3 2, બીજો સ્તંભ થઈ જશે અને ત્રીજો સ્તંભ -1 0 કરી નાખવાનો। મિત્રો આવ્યું સમજમાં? એટલે એકદમ સિમ્પલ સંકેતો છે। પછી એવી જ રીતે CI2KCI એટલે કે આઈમાં સ્તંભના દરેક ઘટકને કે વડે ગુણવાની ક્રિયા, કે છે એ શૂન્યતર જ છે। ઓકે, તો બી શ્રેણીક લઈ 5 -5 3 -1 4 પર C1 2 -2 C1 લેતા, એટલે કે પેલા સ્તંભના દરેક ઘટકને -2 વડે ગુણવાના, તો એને -2 વડે ગુણશું એટલે -10 થશે અને -2 × -1 એટલે 2+ થઈ જશે, બીજો સ્તંભ એમનો, એમાં કાંઈ નથી કરવાનું। આવ્યો ખ્યાલ મિત્રો? હવે એ જ રીતે ત્રીજો છે CI2CI+KCJ એટલે કે જેમાં સ્તંભના દરેક ઘટકને કે વડે ગુણી અને આઈમાં સ્તંભમાં ઉમેરવાની ક્રિયા બતાવે છે। તો અહીંયા આપણે એક ઉદાહરણ લઈ, સી બરાબર આ પ્રમાણે શ્રેણી પર C3 2 C3 + 2 C1 એટલે કે પહેલા સ્તંભના દરેક ઘટકને 2 વડે ગુણી અને એને ત્રીજા સ્તંભમાં ઉમેરવાના છે। તો ઉમેરાય છે ત્રીજા સ્તંભમાં, એટલે ત્રીજા સ્તંભમાં જ ફેરફાર થશે, પહેલા અને બીજા સ્તંભમાં કોઈ ફેરફાર નથી થવાનો। હવે ત્રીજા સ્તંભ પહેલા સ્તંભને 2 વડે ગુણીને ત્રીજા ઉમેરો, અને 2 વડે ગુણીશ એટલે -8 - 8 + 7 એટલે -1, આને હું ગુણીશ 2 વડે એટલે 2 2 4 + 3 7, તો અહીંયા આપણને આ 7 મળશે। તો આ રીતે ત્રણ હાર પરની ક્રિયા અને ત્રણ સ્તંભ પરની ક્રિયાઓ લેવાની છે મિત્રો। તો એકદમ સહેલું અને મજાનું છે મિત્રો। તો આ 6 6 સંકેતો કમ્પ્લીટ કરીને આવજો મિત્રો આવતા પિરિયડમાં આ સંકેતોનો ઉપયોગ। તો મિત્રો આજનું બધું જ કામ છે એ વ્યવસ્થિત કરી નાખજો, આ બધા જ સંકેતો કમ્પ્લીટ કરી નાખવાના છે મિત્રો। ત્યાં સુધી રજા આપો મિત્રો, આવજો, ગુડ બાય।